ચિત્રે જે જો છોરાય ભાઈ ખરા હોય ની ખરે ખબર પડે માણા નથી કીધા હીરા હોય એ ચડે માથે પડે ઘરના ઘા પણ ફૂટી જાય ને તો ફટાક્યા ફૂટે ખરા તો ખરે ઓકે બેટા જગતની માલિકો જન બાપ ઓછું જોયું પેલા સત્ર સાઈઓ તો બાપ છે ભાઈ દેવી રે ખાવા પીવાની ભૂખી નો હોય રગરાગ ભૂખી નો હોય ધર્મ તો એક ભાવનું ભૂખું છે અને બેટા જગતની માલિક બાજુ સોશિયલ પણ સાવ ટપોરો મારવા અને જો ટપોરો જો ખાલી પડવા દો તેથી મને સોશિયલ ટીવી પણ સાવ ટપોરો લાગી જાય માથે કોઈ આગરી સીધે અને બેટા કોઈ પેલી લીધા ના ઘા કરે આપણે અને હે મરી ઠાલા મિયાડી પણ મેરડી એમ નામ ન મળે ધર્મ જોતું હોય ને તો પેલા ભાઈઓ મેલી દેવા પડે પોતાના ભાઈ છોકરા જે છોડી દેવા પડે દેવી એમ નામ ન મળે પેલા તો આરતી કાંગ શું કરી નાખે સતીઓ હોય ને એના માથે સોટી હોય યા જગત નું હારું થતું હોય કોઈના ઘરે જ ખોટો બોલાવવા ધર્મ ની દુઃખ ના દુઃખ વગાડી દેવી મડાની
તેત્રીસ તો તને માનસે ની યાદ ગતમાં કોઈ કરા માથા માનવી મરી જેના કર્મ ભાગવાની માલિક મારી મેરડી બેઠી હોય અને બેટા જગતની માલિકો કોઈ રાવા લાગી જાય કોઈ દૈતરા લાગી જાય અને કોઈ દુબરો દાણી એકલીઓ દાણી કોઈ ધોળનો ઘા કરે અને બેટા જગતની માલિકો જો ઈતર પેટે જો હિસાબ લેવા નો આની નીકળું ને તો જગતની માલિકો મેરડી બની જાવ બની જાવ જેના કર્મ ભાગલાની માલિકો જો મેરડી હોય અને આજ માતાજીનો ઉજાગરો માંડવાની છે આજ મારી પંચની દેવીઓ આવી છે ભાઈ મારી નાતની દેવીઓ આવી છે અહીંયા કંકુનો લેવા આવી છે કોઈ પૈસનો નથી લેવા આવી પણ કોક લાલવાદી કોક ફૂલવાદી આવી વાત માને કે એ બાપ જો તમારા ઘરે કાંડે જો તમારા બાપની દેવી હોય તો તમારા બાપની દેવી દેખાડો પણ જેના કુરમાં મેરડી બેઠી હોય અને મેરડીનો જો આંકડો ન આવે ને તો ઈ મેરડીને પૂજવી નકામી છે ઓય નકામી છે ઓય નકામી છે ઓય બેટા જગતની માલિકો કોઈ દુબરો દાણી એકલીઓ દાણી અને બેટા ધોળનો ઘા કરે અને ઈ સમાની માલિકો મને મેરડીને ટપોરો મારજે બેટા અને બેટા જગતની માલિકો જો હોશિયાર આપનો પડવા દઉં ને તો જગતની માલિકો મને મેરડીને ઓળખે કોણ કસોટી વગડામાં ભાઈ ભાઈ દોસ્તાર હોય ઈ પાતી લગી જ હોય ભાઈ હા ભાઈ ભાઈ દોસ્તાર હોય ઈ પાતી લગી જ હોય પણ માઠો સમય આવે ભાઈ ઉઠી જાય હગર ઉઠી જાય અને તઈ મોત તણગણીની શેઠી પડી હોય છેલ્લા સુવાર વાતો જીવ આવે જીવ જાય આટલાની માલિકો કોઈડું હોય માણા થઈ કે ધર્મ ભૂખનો ઉરાવે સમય આવે એટલે ધર્મ કસોટી નાખે ભૂખો ઉરાવે મોયે કરે પથારી શરીરની કરી નાખે કા અને ભરે ભરા છેલા સુવાસ હોય તો મેરડીનું નામ નો છોડે ને તઈ એને રાજા કે ફેરાવે ઈ મેરડી છે ભાઈ અને બેટા મને મેરડી લ્યા મને ઓરખવા વાળા જો તમારા ઘરે કાને તમારા બાપની દેવી હોય અને કોક તમારા વડવા પાંચ આગીના ટેરવે તમારી દેવને પૂજીને ગયા હોય કઈ તમારા વડવાની કમાઈ પડી હોય ભલા પણ બેટા જગતની માલિકો એ સમાની માલિકો મને નાયતની દેવીને ટપોરો મારતી બેટા અને જગતની માલિકો ઈ ટપોરો જો ખાલી પડવા દઈને એ નદી આપણે પંચની દેવીને ફોડ વળી જાય હો આપણી દેવીને ફોડ વળી જાય હો
દુબરાનું કોઈ હોય નહીં આ જગતમાં ભાઈ. આજુ ગાડું હોય યા તો હવ બેવે 5 બજે દેખતા હોય ને પથમાં બે પણ ઓલો દુબરો માણા હોય એકલી આ જગતમાં કોઈ હોય અને દુબરા હોય ને એના માથે થુમાના ઘા પડે થાય કારણ કે એનું ઉકરાણું કોણ ને પણ ભલા માણા એના ઉકરાણું લેવા મારી તો મારી મોટાના દાંત મારી બેરડી બેઠી છે બેટા અને મને બેરડી ને ટપોરો માર અને બેટા ઓલો ઠાલો કેડી હોય ઠાલા કેડીની માલિકો હવા બેરની નાગની નો બની જાવ તો જગતની માલિકો મને બેરડી ને ખોટ લાગી જાય લીમડી ભલે કડવી હોય લીમડી કડવી હોય પણ એનો સાયો બહુ મીઠો હોય પણ કડવી હોય ભલે લીમડી પણ સીતા હોય સા બાયતા હોય ભલે એવો લડા તું કરીએ પોતાગીરીમાં ભલા માણસ ભાઈ નો તો ભાવ કેવો હોય ભલે આપણે બોલવા સાસાનો વ્યવહાર ન હોય પણ ખરા હોય એની ખરેખર ખબર પડે ભાઈ વાસણ છૂટી જાય ને ઈ કહારે જઈને એનો હાથો પડી જાય અને લુગડું ફાટી જાય તો એને દરજી પાસે જાય સિલાઈ થઈ જાય પણ ભલા માણસ જેના પોતાના મારી મુશ્રી મોટા કરે હોય જીણા જીણા નાના નાના બસરા વિયા હોય દેવી માથે તો તઈએ ઓઢ થાય કો પણ તૂટી મરી કલે જાની કો અરે ઉનો હાથો મળેલી હવે પૂર્ણો કોણ તૂટી એ તૂટી અરે તૂટી મારી ગલે જાની કો અરે હાથો પણ મેરડી તો મેરડી છે ભલા માણસ પણ જેના ઉઠાણ બેટા મારી મેરડીનું નામ હોય માણસ રિયા ઈમરા હોય ધર્મ કોઈનું ડુબરું ન હોય મુનરા ચામડાની જીવરાવું મેરડી તારી મોજડી એ તુઈ તારા નુણ રે નાચું ગાય રે યા બોલ મારી મારે દિવસાયું ગે મેલડી ના નામસી આલા પણ મેરડી તો મેરડી છે ભાઈ પણ જેના રૂપિયાની માલિકો મેરડી બહી ગઈ છે ને જેના રૂપિયાની માલિકો મેરડી બહી ગઈ છે ને ભલા જેને મેરડીના નામની માળા પહેરી લીધી છે ને અને અમારે લાભુ કાકાનો થોડો ભાવ છે ને જોડું લઈ છોટી લાલી દેવી ના મનમાં સાંભળના હો મરી ના
બેટા કોઈ રાવા જાગે કોઈ મેખા જાગી જાય મારી વસ્તી માથે કોઈ અણકર્યું માને અને બેટા જો હિસાબ લાવી તો ઊભી નો રહું તેથી મને છોટી લેની કેવી મને સાઉન્ડ ફોન લાગી જાય ઓ દાડિયા ઓની વેરા લાગી રે દાડિયાનો ટાઈમ થઈ જાય દાડિયાની દાડી ચૂકાવી દીધી અને કારા મસી ઘોરા કોણ કરે અને ભવ પાર કોણ ઉતારે જેના કામ ભાગલાની મલિક જેના બાપની દેવી હોય અરે બેટા એ બરી વસ્તી મોતના મોઢામાં જાય ને અને જો ટોસો થવા દઉં ને વસ્તી માથે કોઈ આંગળી સીધી અને બેટા જો તલવારનો હિસાબ લાવી નબી નો રહું ને તે જગતની માલિક મને ગરીબની દેવી ને આપણે કોઈ રાવા જાગે કોઈ મેખા જાગી જાય પણ મેરડી ટપોરો મારા જગતની ભલી ભલી ટપોરો જો ખાલી પડવા દઉં ને બેટા જો મારા થાપાની મલિક જો ટોસો થવા દઉં બેટા નબરો ની આગો નાખવા દઉં ને દીદી પણ ભાટલાની મને ગાંડી ખોટ લાગી જાય આજ મારો મામો દેવ આવ્યો પણ આજ મુંબઈના આજ છે આજ મારો મામો દેવ આવે આવે કેવા આવે એ મોજીલા મામા મારા મોજીલા મામા જો ગાજાના લીરી મામા ગાજાના લીરી જો
હું અવસર કાકા કે દે દે મજા નહીં કાઈ મજા ये मारी छोटी रानी देवी मारी मां सावा ते सारणी दीकरी मानता जो मां साबुन मत दीकरो दे ने तो मां साबुन ने नव सांद्रो भेको मानस નથી કેતા दीने जाता समय ने जाता कोक समय नो बोल અને કોક સમય નો દાન અઠોપોર ધર્મ કામ નથી કરતું અઠોપોર ધર્મ કાન પાઉં દેતું કઈ ધર્મ કાન પાઉં દઈ જાય તો પીડી ખાઈ તો તૂટે નવ મહિના થયા 9 માસ થયા માતાજી દીકરા જેવા પણ બોલ તો પારવો તો ખરો માણા નથી કેતા બોલવું હેલું છે બોલવું નહીં હેલું છે પણ એને પારવું બહુ મુશ્કેલ છે પછી ચારણી દીકરી એક હાથની મળી દીકરો અને બીજા હાથની મળી દોરી ભૂરીઓ કાઢો દોરી જાય પણ સૈતર વિશાખનો ધોમ તડકો હાથમાં ખોખરી લાગી લેલી શિવરાની ડોલી નીકળી પાઈ હવાર આ સાઈ વિહામો તારા દીકરાને પેટ ભરા અરે મળી જો સાઈ હું વિહામો લઈશ મારા દીકરાને પેટ ભરાવી ને તો સોટીલો પથરીઓ ને નામો મારસી કપાઈ અને જ્યાં સોટીલે ભોગે ને તે માં સામોરી આવી તો રામ ચરણ થઈ ગયા એટલે માતાજી સુધી મરે ખરા પણ વિચારની દીકરી વાત કરે કે જો માં સાઉન્ડ રામચરણ થઈ ગયા હોય તો આ દીકરો જોતો નથી હુમલા કાસરભાઈ જઈને ગુરી મારા હુમલા બેટા હું સાઉન્ડ સુધી મરું મને મોત ન હોય હે મને સાઉન્ડ મોત ન હોય હાથમાં ખોખરી લાગી લે શિવરાની ડોલીનું રૂપ લઈ હાલ હાલ હુમલા મારા દીકરા છોટીને માતા આવી છે અરે મળી હવે તો જવાની વેળા થઈ ગઈ છે જવાની વેળા થઈ ગઈ છે સમય યોગ્ય છે હવાર તો મને ફાંસીના માર્ગે ચડાવી છે પણ દુખમાં રાગ થાય એ અલગ જ અને સુખમાં રાગ કરે એ અલગ પછી માતાજીને ટપોરા મારવા માંડ્યો Yeah.
નદી આવ્યા નીર ઉડવે આવ્યા કાદવ કોઠીની માલિકો ફૂટી ગયા હે અને ઓલી બાયુ ખાવા મેની નાના નાના બા હે મારી છોકરીલા મોજની દેવી મારી માં સાવ બેટા મને છોકરીની દેવી મને સાવ સુસરો ભરો મારા અને જે ટપોરો જો ખાલી પડવા દઉં અમાર મારા હોમલા કાસા હું ખાંડિયાની હુરવારી કહેવાય હું છોકરીની દેવી સાવ કહેવાય બેટા હે આપણી હાથમાં હાથ કરી પગમાં બેડી લોઢાની એવું નાખી દીધી છે અને દી ઉગે દી બાણ થાય મારા દીકરા હાથમાં હાથ કરી પગમાં બેડી જો લોઢાની લેવલું જો તોડાવતા પાછી ભલી જાવ ને દીદી મને છોડની દીદી મને સાવ ગોડવાઈ ગયો મરી મેળા નાય ખાની ધર્મ કઈ ખાવાનું માયા બિંગ ધન દોલત હોય ને તે દેવી ખાવાનું દાદે મેકવા દાણો કોઈ ઘરની મારી કો હારું ખાવાનું ન હોય અને હાડા દાદીની ભૂખું વેરી હતી રાત ભાગી બરાબર બધી રાત સમો બન્યો ને પેથિયા માઈએ જેની ગરી મારા પેથિયા મન દેવીને જમાને મને ભૂખ લાગી છે પર દેવીને ખાવ અરે મળી પેથિયો ઉડીને વાત કરે આપણી દેવીએ ખાવાનું માંગ્યું છે અરે ભલા માણસ દાદે મેકવા દાવાની ઘરની વાલી કોર આરુ ઠામણું નમરા તારી દેવીને કઈ દિયા જમાડે દુખ બગાલી દેવી મડાલી આવરી દેવી તારી દેવી ગાંડી દાવડી ગાંડી થઈ ગઈ આડા નદી આપણે તો ખાઈતી નથી પણ આપણા બાલ બસાવી દીધું ને દાદે મેકવા દાણો ફૂટી કોડી દાણો નથી હે અને આ સમયની મલિકો તારી દાવડી ખાવાનું માંગે છે કા તો તારી દાવડી રહીને ગાંડી થઈ ગઈ છે બધા માણસ હે સાજન સાફાની માલિકો નજર માંડી કારણ કે કાઈ વસ્તુ નમરે પડે ઠામડા લઈએ ગીરેલા લુગડા ફાટેલા અને સાજન સાફાની માલિકો સાથે સાથે હમાણા જેવા ફાટા હા અને આહારના લોકોએ પસેડી આવી હે એ પસેડીની માલિકો નજર ગઈ કાપસેડી લઈ અને વાણિયાની દુકાને મળી ગયો આલી નીકળ્યો હોય બજારમાં વાણિયાની દુકાન આવી છે ઉમોરી અરકલા વાણિયા ભાઈ બાબુ મારી દેવીના પાંચસર લેવા છે બોલો કે ભાઈ તારા પાસે વસ્તુ શું છે
મારા પાસે માયા મિલકત ધન દોલત તો કાઈ છે નહીં, કઈ અડાડે છે કેવું છે? આ પસેડી છે પણ જી પાનસર લેવત આવે ને ચોખા દેજે ભાઈ. આમાં ભેદ કરતો ઘઉંની માલિકો જમનો ભેદ કરવા મીનો, ચોખાની માલિકો ભેદ કરે. એ પેથિયા એ વાત કરી કે ભાઈ મારી દેવીના લેવત ને ચોખા દેજે. આમાં ભેદ કરવા તારકલા વાણીએ દીવાનો ઘા કરી લીધો ને. ઓલા હાથની માલિકો લેવત હતા અડધા ઈ પડી ગયા ધૂળમાં, અને માથે પાઘડી હતી પડી ગઈ, અને હોશિયારો થઈને હાલી નીકળ્યો. પણ હોશિયારો આ થઈને હાલી નીકળ્યો, ઘરના માણસને ખબર પડી જાય ભાઈ. એ સુમિનાથ તમારા આઈની માલિકો રાહો કે ગામની માલિકો હરકલા વાળીની દુકાન છે ને ત્યાં આગળ માતાજીનું મકાણું લેવા ગયો તો પછી. પણ મને ઘઉંની માલિકો જમનો ભેદ કરતો તો મેં કીધું કે ભાઈ ચોખા લેવો છે મારી દેવી. આમાં ભેદ કરવા તાઈને મને ધુમાનો ઘા કરી દીધો હે. ઉજળી મોલા ભલા માણા તારી દેવી ધામડી નમરા કમાઈ ચૂકી ગયો ભેતિયા તો તારા પાસે ઘા થાય. આટલો શબ્દો કહેતો મારી ધાવડી આવી વાત માંડે. આભાર આભાર ઉજડી હે મન ભેતિયાની મન ગણપણ નાખીને ટપોરો ન હોય હો. પણ હરકલા વાળીનો દીકરો હાથ મારની માલિકો હતો છે, અને હવા વેરની નાગડી બની, અને એકના એક દીકરાને જો ડહ ન કરું ને એ તારી ધાવડી ખોડ થઈ જાય, ખોડ થઈ જાય. પાંચ પછી દેખતા હોય પૂરા હાકાનો ધણી તો હવ બથમાં લઈને હવ દુબરો માણા એકલી હોય ઈ ભાઈઓના નજરમાં આવે નહીં હગાના નજરમાં આવે. ઈ સાના ખૂણે યાહુડા પાણે
ને મન જોગણી ને મન ટકોરો મારો જગતની માલિક મને દાદા ફતુડાની દીવી